હાલો, કેમ છો મિત્રો? મજામાં? હું તમને એક વસ્તુ દેખાડું. એ વસ્તુ આવેલી જો આને શું કહેવાય? સનેડો. હા, આખો છે. જો ગાય આગળથી આપણે ઉતારીએ છીએ. આ ભાઈનું છે, હાલે છે. કપામાં હાંકવાનું છે ડેલી, અને આવું હાલે છે. આ ટાઈપનું આખું હોય આ ભાઈને કહેજો જેને આખું હોય આ ટાઈપનું હાલે. ખીચા ના જ છે, અસલનું વાળું છે. આ અત્યારનું છે, આ એનું જાય.